જામનગરના લાલપુરમાં સમસ્ત આર્ય સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત ત્રિદિવસીય સમૂહ લગ્નોત્સવ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે સંપન્ન થયા। આ માંગલિક પ્રસંગમાં આર્ય સમાજના 13 નવદંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈને નવું જીવન શરૂ કર્યું। આ સમગ્ર મહોત્સવ લાલપુર પોરબંદર રોડ પર આવેલા ગોવાણા ચોકડી ખાતે યોજાયો। નવદંપતીઓ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હસ્તમેળાપની વિધિ પૂર્ણ કરવામાં આવી। આ તકે જ્ઞાતિજનોએ સમાજમાં પરંપરાગત પોશાકમાં સજ્જ જોવા મળ્યા હતા। हमारा आहिर परिवार समस्त आहिर समाज परिवार हमारा जे मुख्य हमारा साधु से भरतदा बापू एना जे भक्ति ने एनी कमाई नीचे जे खरेखर आ आयोजन थयुं बहु अमरमानी द्वारकावाळानी कृपा कहेवाय अने जे कई आमां जोड़ाणा छे ए भाईओना खूब खूब आशीर्वाद के एटली दीकरीओ माताओ जे कई जे लग्न थई गया समूह आज एना खूब खूब आशीर्वाद। जय अमरमा जय द्वारकाधीश आवा कार्य करता रह्यो અને ઠેકાણે આ પૈસા વપરાય એટલે બહુ ધન્યવાદનો પાત્ર છે। અને ભરતદા બાપુની અમારી મોટી કમાઈ કે એને નીચે આ બધા છોકરાઓનું સંગઠન થયું અને આ કાર્યમાં જોડાણા બધીના ખૂબ ખૂબ આશીર્વાદ। આજે આ ખાઈના પાટિયા ગોલાઈ ઉપર જે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન ભરતદા બાપુ અને આજુબાજુની આખી ટીમ જે લોકોએ જેમ પ્રકારનું આયોજન કર્યું છે તે બદલ પહેલાં તો બધાને ખૂબ અભિનંદન, કારણ કે આજના જમાનામાં આ બધી વસ્તુ દરેક સમાજને હારે હાલવું હોય તો બહુ જરૂરી હોય। દ્વિતીય સમૂહ લગ્ન પહેલી વાર 8 આ વખતે 13 સમૂહ લગ્નનું આયોજન જેમણે કર્યું છે ખરેખર આ બિરદાવવા લાયક છે અને સમાજની આજે જરૂરિયાત પણ છે। આજે એક સંત ઉઠી અને જો સમાજના પ્રગતિ માટે જો એટલા પ્રયત્ન કરતા હોય તો સમાજના દરેક શ્રેષ્ઠીઓને મારી એક વિનંતી છે કે આ બધું કામ તો આપણે કરવું હોય, પણ સમાજના વતી જે સાધુ આપણું આ કામ કરે છે એટલે આપણા માટે ગૌરવની વાત છે। પણ ક્યાંક આપણે હેઠાજોડું પણ થાય છે કે આ બધું સમાજના આગેવાનોને આપણે ઉપાડવું જોઈએ એટલે સાધુ ઉપર ખૂબ સારી વાત છે। અને આજે જે કંઈ સમૂહ લગ્ન તૈયાર થયા છે એમાં જે કંઈ દાતાઓ અને જે કંઈ ખાસ કરીને કાર્યકરો, દાતાઓ કરતાં કાર્યકરો જે સહભાગી બને છે અને જે મહેનત લે છે બહુ મોટી વાત છે, એને ખૂબ ખૂબ અભિનંદન। આવતા દિવસોની અંદર વધારે સમૂહ લગ્ન સમાજમાં થાય અને આવા સંતો અથવા આપણા સમાજના શ્રેષ્ઠીઓ ખૂબ આમાં રસ લે અને સમાજના વિકાસમાં સહભાગી બને એવી મારી આ તક સર્વને વિનંતી છે। અસ્તુ। નવીન માખીજા સાથે સાગર ટંકારિયા, દિવ્યાંગ ન્યૂઝ, લાલપુર, જામનગર।